સો બ્લડ ફ્લો વાળી એન્ટી બ્લડ વાળી વાત કરીએ તો એન્ટી પ્લેટલેટ એન્ટી કોએગ્યુલેન્ટ ફિબ્રિનોલાઇટિક્સ આપણે યુઝ કરીએ. ઓકે, એન્ટી પ્લેટલેટની વાત કરીએ, એન્ટી પ્લેટલેટ ડ્રગ્સ તો માન લે પ્લેટલેટ તૂટે એટલે રિલીઝ થાય થ્રોમ્બોક્સિન A2, ADP, થ્રોમ્બિન. ઓકે, અને ગુલું થાય GP2B3A. તો થ્રોમ્બોક્સિન A2 બ્લોકર આપણે આપીએ થ્રોમ્બોક્સિન A2 દેટ ઇઝ એસ્પિરિન. થ્રોમ્બોક્સિન A2 ઇટ ઇઝ COX-1 ઇનિબિટર છે એસ્પિરિન. ઓકે, બોથ એમઆઈ અને સ્ટોકમાં આપણે આપી શકીએ. ADP બ્રોકર દેટ ઇઝ P2Y12, ક્લોપિડોગ્રેલ. હવે એડીપીમાં P2Y12માં ખાલી એટલું યાદ રાખો, P2Y12 એડીપી દેટ ઇઝ એમાં રિવર્સિબલ કહો તો ગ્રેલોર વાળી રિવર્સિબલ કેન ગ્રેનોલ ટીકા ગ્રેલોર, અને ઇરિવર્સિબલ કહી તો ક્લોપિડોગ્રેલ ટિક્લોપિડિન પ્રાસુગ્રેલ, ક્લોપિડોપિગ્રેલ ટિક્લોપિડિન પ્રાસુગ્રેલ. ઓકે, પછી એડીપી વાળી કહી દીધી. થ્રોમ્બિન વાળી કહી દીધી વોરાપાક્ઝાર, પાર્બન વાળી થ્રોમ્બિન પાર્બન વોરાપાક્ઝાર ઓનલી એમઆઈમાં. ઓકે, ઓનલી એમઆઈમાં ઇન્ક્રીઝ ધ ઇન્ટ્રાક્રેનિયલ બ્લડ ફ્લો દેટ ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ ઇન સ્ટ્રોક અને ટીઆઈમાં કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. ઓકે, પ્રોટીએઝ એક્ટિવેટેડ રિસેપ્ટરને આપણે બ્લોક કરીએ છીએ. ઓકે, પાર1 વાળી GP2B3A એને બ્લોક કરતી દવાઓ એપ્સિક્સિમેબ ટિરોફિબેન ઇપ્ટીફિબાટાઇડ. ઓકે, એપ્સિક્સી ટિરોફી ઇપ્ટીફિબાટાઇડ. તો આ મેકેનિઝમ જોઈ લો એકવાર. ઓકે, એન્ટી કોએગ્યુલેન્ટની વાત કરીએ, એન્ટી પ્લેટલેટ થઈ ગઈ. હવે એન્ટી કોએગ્યુલેન્ટની વાત કરીએ, જો કોએગ્યુલેશન નહીં બનવા દે. ઓકે, પ્લેટલેટને જ કરતી હતી કોએગ્યુલેશનવાળી, પ્લેટલેટવાળી કોએગ્યુલેશનવાળી. ઓકે, કોએગ્યુલેશનવાળી વાત કરીએ તો એમાં ક્લાસિફિકેશન કાં તો ઓરલ કાં તો ઇન્જેક્ટેબલ. ઓરલમાં વાત કરીએ તો વિટામિન K બ્લોકર, ઓકે, વારફરિન, ડાઇક્યુમેરોલ, અને ન્યૂ ઓરલ એન્ટીકોએગ્યુલેન્ટ અથવા નોવેલ અથવા ન્યૂ ઓરલ એન્ટીકોએગ્યુલેન્ટ અથવા ડાયરેક્ટ ઓરલ એક્ટિંગ, તો એમાં કંઈ ડાબીગેટ્રેન 10 ઇનિબિટર છે આ ડાબીગેટ્રેન, અને વિટામિન K વાળી વારફરિન અને ડાઇક્યુમેરોલ, અને ઇન્જેક્ટેબલ થ્રોમ્બિન ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. ઓકે, ઇનડાયરેક્ટ. ઓકે, સો વિટામિન Kની વાત કરીએ, એમાં પહેલાં વારફરિન જોઈએ તો આપણે વિટામિન Kની ઓક્સિડાઇઝ વિટામિન K રિડક્ટેસથી રિડ્યુસ વિટામિન K રિડ્યુસથી ઓક્સિડાઇઝ તો ગામા ગ્લુટામેલ કાર્બોક્સિલેસ દ્વારા રિડ્યુસથી ઓક્સિડાઇઝ થશે. ફેક્ટર જોશે 2, 7, 9, 10. 2, 7, 9, 10 એક્ટિવેટ થશે. ઓલ્સો પ્રોટીન C અને પ્રોટીન S એક્ટિવેટ થશે. ઓકે, 4 થી 5 દિવસમાં. હવે આમાં આપણે જે વારફરિન K હશે, વારફરિન દેટ ઇઝ વિટામિન K બ્લોકર. ઓકે, ઇનિબિટ કરી દેશે. ઓકે, વિટામિન K રિડક્ટેસને ઇનિબિટ કરશે. ઇનએક્ટિવ હાઇપરકોએગ્યુલેટિવ ડર્મલ વાસ્ક્યુલર નેક્રોસિસ જોવા મળશે ડ્યુ ટુ ડિક્રીઝ પ્રોટીન C. ઓકે, ડર્મલ વાસ્ક્યુલર નેક્રોસિસ ડ્યુ ટુ ડિક્રીઝ પ્રોટીન C. વારફરિન છે દેટ ઇઝ ઓરલ છે, વિટામિન Kને બ્લોક કરે છે. ઓરલ આપી વારફરિન, 4 થી 5 દિવસમાં એક્શન આવે. મેન્ટેનન્સ માટે આપણે આપણી કારણ કે તરત નથી આવતું. પ્રેગ્નન્સીમાં ના આપીએ. ઓકે, પ્રેગ્નન્સીમાં નોટ ગિવન. ઓકે, નોટ ગિવન. મોનિટરિંગ PTINR એન્ટીડોટ વિટામિન K. ઓકે, વારફરિનનો વિટામિન K છે, અને બ્લીડિંગમાં 4 ફેક્ટર કોમ્પ્લેક્સ આપી. ફર્સ્ટ ટુ ડિક્રીઝ ફેક્ટર 2, 7, 9, 10 કીધા હતા. ફર્સ્ટ ડિક્રીઝ ફેક્ટર 7, 2, 7, 9, 10 હતા. 9 અને 10 ફર્સ્ટ ટુ ડિક્રીઝ ફેક્ટર 7. ઓકે, સેકન્ડ ટુ ડિક્રીઝ દેટ ઇઝ પ્રોટીન C, અને લાસ્ટ ટુ ફેક્ટર 2. ફર્સ્ટ 7, સેકન્ડ પ્રોટીન C, અને લાસ્ટ ટુ ફેક્ટર 2. ઓકે, હવે ન્યૂ ઓરલ એન્ટીકોએગ્યુલેન્ટ ડાબીગેટ્રેન આપણે કીધી દેટ ઇઝ થ્રોમ્બિન ઇનિબિટર દેટ ઇઝ ડાબીગેટ્રેન. ઓકે, ડીબીટીના ટ્રીટમેન્ટમાં યુઝ કરીએ ડાબીગેટ્રેન, ડીબીટીના ટ્રીટમેન્ટમાં યુઝ કરીએ. ઓકે, અને પ્રોફાઇલેક્સિસ ડીબીટીમાં ડ્રગ ઓફ ચોઇસ. ડીબીટીના પ્રોફાઇલેક્સિસમાં ડ્રગ ઓફ ચોઇસ છે. પ્રોફાઇલેક્સિસ થ્રોમ્બોસિસ ઇન નોન વાલ્વ્યુલર એટ્રિયલ ફિબ્રિલેશનમાં ડ્રગ ઓફ ચોઇસ છે. ઓકે, ફેક્ટર 10 ઇનિબિટર વાત કરીએ તો રિવારોક્સા, પિક્સા, ઇડોક્સા, બેટ્રિક્સા. હવે પ્રોફાઇલેક્સિસ ઓફ થ્રોમ્બોસિસ જોઈએ ઇન એટ્રિયલ એફિપમાં વાત કરીએ પ્રોફાઇલેક્સિસ ઓફ થ્રોમ્બોસિસ, એમાં જોઈએ મેકેનિકલ વાલ હોય એમ હોય તો વારફરિન આપી, પણ નેટિવ વાલ હોય તો આપણે ડાબીગેટ્રેન આપીએ. ઓકે, ડાબીગેટ્રેન આપીએ દેટ ઇઝ ઓરલ. એક્સેપ્શન કયું ડાબીગેટ્રેન નેટિવ વાલમાં? બીજું કે ઇવન વિથ નેટિવ વાલ સિવિયર માઇટલ સ્ટેનોસિસ હોય તો આપણે વારફરિન આપીએ, અથવા સરફેસ એરિયા લેસ દેન 1.5 સેન્ટીમીટર સ્ક્વેર હોય એમાં આપણે વારફરિન આપી દઈએ. ઓકે, સિવિયર માઇટલ સ્ટેનોસિસ, સરફેસ એરિયા લેસ દેન 1.5 વારફરિન. ઓકે, અને આપણે મોનિટરિંગ કોએગ્યુલેશન મોનિટરિંગ કેમાં કરશું? ઓકે, કોએગ્યુલેશન મોનિટરિંગ વાત કરીએ દેટ ઇઝ નોટ રિક્વાયર્ડ કેમાં? તો APTT કેમાં રિક્વાયર્ડ હોય? વિથ અનફ્રેક્શનેટેડ હિપેરિન અને પેરેન્ટ્રલ ડાયરેક્ટ થ્રોમ્બિન ઇનિબિટર અને PTINR વાઇફરિનમાં. ઓકે, PTINR વાઇફરિન, APTT વાત કરીએ વિથ અનફ્રેક્શનેટેડ હિપેરિન અને પેરેન્ટલ ડાયરેક્ટ થ્રોમ્બિન ઇનિબિટર. નોટ રિક્વાયર્ડ ઇન DLF દેટ ઇઝ ડાબીગેટ્રેનવાળી, લો મોલેક્યુલર વેઇટ હિપેરિન અને ફોન્ડાપેરિનોક્સ, આમાં નોટ રિક્વાયર્ડ. ઓકે, હવે ઇન્જેક્ટેબલ એન્ટીકોએગ્યુલેન્ટ વાત કરીએ થ્રોમ્બિન ઇનડાયરેક્ટ જોઈએ દેટ ઇઝ અનફ્રેક્શનેટેડ હેપેરિન, એમાં આપણે કીધું કે રિક્વાયર્ડ. ઓકે, APTT વિથ આમાં અનફ્રેક્શનેટેડ અને APTT રિક્વાયર્ડ ફોર અનફ્રેક્શનેટેડ હેપેરિન અને પેરેન્ટલ ડાયરેક્ટ થ્રોમ્બિન ઇનિબિટર. ઓકે, પેરેન્ટલ ડાયરેક્ટ થ્રોમ્બિન ઇનિબિટર. ઓકે, પછી ડાયરેક્ટ જોઈએ અહીંયા
કે લો મોલિક્યુલર વેટ હિપેરિન હોય 10 એ વધારે 2 એ 10 એ 2 ઇક્વલેટ ફોન્ડાપેરિનોક્સ 10 એ ઓનલી. ઓકે, ફોન્ડાપેરિનોક્સ 10 એ ઓનલી. આ બેન્ડરી સાઇઝ ઇઝ લેસ તો સબક્યુટેનિયસ રૂટમાં આપી હતી પ્રોફાઇલેક્સિસ ટ્રીટમેન્ટ માટે અને વન્સ અ ડે. ઓકે, અને ડ્રગ ઓફ ચોઇસ ફોર ટ્રીટમેન્ટ ઓફ થ્રોમ્બોસિસ. ઓકે, એમાં ડીબીટી પલ્મોનરી में ड्रग ऑफ चॉइस लो मोलिकुलर फेंटा कारण કે સાઇઝ નાની છે. પ્રોફાઇલિસિસ સબક્યુટેનિયસ વન્સ અ ડે દેવી પડે થ્રોમ્બોસિસના ટ્રીટમેન્ટ માટે. એમાં ડીવીટી પલ્મોનરી એમ્બોલિઝમ. લાર્જ સાઇઝ છે સબક્યુટેનિયસ દઈએ તો લો બાયોબિલિટી એટલે ટ્રીટમેન્ટ છે ને આઈવી જ દેવી પડે. ઓકે, મલ્ટિપલ ડોઝ જોઈએ ને રિનલ ફેલિયરમાં આપણે માની લે પેશન્ટ વિથ રિનલ ફેલિયર કહે તો જ આપણે પ્રિફર યુએફએચ. ઓકે, યુએફએચ કહે તો રિનલ ફેલિયરમાં. પછી એન્ટીથ્રોમ્બિનવાળી. ઓકે, અને 10 એ અને 2 એ વાળી એ જોઈ લઈએ. 10 એ 2 એ વાળી પહેલાં આપણે વારફરીન હેપેરિન જોઈએ. ઓકે, હેપેરિન કહી દીધું. હેપેરિન સબક્યુટેનિયસ આવી. આપણે ઓરલ કહી દીધું. આ વિટામિન કેને બ્લોક કરતી હતી આ એન્ટીથ્રોમ્બિનવાળી. ઓકે, એન્ટીથ્રોમ્બિનવાળી 4 થી 5 દિવસે મેન્ટેનન્સ માટે તો આ ઇમિડિયેટલી એક્યુટમાં આપીએ. ઓકે, પ્રેગ્નન્સીમાં કોન્ટ્રાઇન્ડિકેટ તો ડ્રગ ઓફ ચોઇસ હેપેરિન. અને પીટીઆઈએનઆર મેજર કરવું પડે અને એપીટીટી. ઓકે, તો પીટીઆઈએનઆર કે આ એપીટીટી કે તો આ વિટામિન કે અને પ્રોટામિનાનો એન્ટીડોટ. ઓકે, તો હેપેરિનનો, પ્રોટામિન અને વારફરીનનો વિટામિન કે. હેપેરિનના સાઇડ ઇફેક્ટ છે તો હોટ ઇઝ ધ સાઇડ ઇફેક્ટ. તો હોટ ઇઝ હાઇપર કેલેમિયા, હેર લોસ કરે, ઓસ્ટિયોપોરોસિસ કરે. ઓકે, ઓસ્ટિયોપોરોસિસ અને હાઇપરકેલેમિયા, ઓસ્ટિયોપોરોસિસ, હાઇપરકેલેમિયા, હેર લોસ, ઓસ્ટિયોપોરોસિસ, થ્રોમ્બોસાઇટોપેનિયા મેક્સિમમ વિથ UFH more than LW and low molecular weight heparin, ultrafixinate heparin વધારે not seen with fondaparinux. થ્રોમ્બોપેરિક્સન અને થ્રોમ્બોસાઇટોપિનિયા ન જોવા મળે. થ્રોમ્બોસાઇટોપિન મેક્સિમમ કે હીટ તો UFH. ઓકે, UFH. ડાયરેક્ટ થ્રોમ્બિન ઇનિબિટર વાત કરીએ ડાયરેક્ટની તો એમાં હતું આપણે હિરુડિન, લેપેરુડિન, બેવાલિરુડિન, એર્ગાટ્રોબેન અને મેલાગાટ્રેન. તો હિરુડિન, લેપેરુડિન, બેવાલિરુડિન તો નથી યુઝ કરતા પણ એર્ગાટ્રોબેન અને મેલાગાટ્રેન ડ્રગ ઓફ ચોઇસ હિટરિન્ડ્રોન. એન્ટીડોટ ફોર વારફરીન, વિટામિન, હેપેરિન કહી દીધું. ડાબીગેટ્રન, ઇડારીસિઝુમેબ, ફેક્ટર 10 એન્ડેક્સાનેટ. ઓકે, ફેક્ટર 10 એન્ડેક્સાનેટ. ઓકે, હવે ફિબ્રિનોલાઇટિક્સ વાત કરીએ તો ટીસ્યુ પ્લાઝમિનોજન એક્ટિવેટર. ઓકે, એમાં શું હોય ફિબ્રિનોલાઇટિક કે આમાં જો માની લે પ્લાઝમિનોજન હોય તો પ્લાઝમિન થાય અને બ્રેક ડાઉન ધ ફિબ્રિન તો બાય ટીસ્યુ પ્લાઝમિનોજન એક્ટિવેટર. તો આપણે આજ આપી દઈશું કઈ તો સુરત, સ્ટેપ્ટો, યુરો, રેટી, એલટી, ટેનેક ટેબ્લેટ્સ. ઓકે, સ્ટેમીમાં આપીશ તો સ્ટેમીમાં આપીએ. એક્યુટ એમઆઈ સ્ટ્રોક્સમાં આપી દઈએ. ઓકે, એ ટીસ્યુ પ્લાઝમિનોજન એક્ટિવેટર. પછી આમાં કઈ ગઈ તો ટેનિક ટી પ્લેસ એ મોસ્ટ ક્લોટ સ્પેસિફિક કે તો ટેનિક ટી પ્લેસ. ઓકે, મેં ટેનિક ટી પ્લેસ એમાં સ્ટેમીમાં સ્ટેમીમાં ના આપી દેટ ઇઝ ફ્રિકવન્ટલી આસ્ક પલ્મોનરી એમ્બોલિઝમમાં આપી હતી. હવે ટ્રેનેક્સેમિક અને ઇકોઝામાઇનો કેપ્રિયોઇક એસિડ જે છે ઇનિબિટર ઓફ ટીપીએ. ઓકે, અહીંયા ટીપીએ ઉપર એક કરે ટ્રેનેક્સેમિક એસિડ. ઓકે, અને સાઇડ ઇફેક્ટ શું છે બ્લીડિંગ સાઇડ ઇફેક્ટ તો એનામાં આપણે ટ્રેનેક્સેમિક એસિડ ઇકોના અમાઇનો એ કેપ્રોઇક એસિડ આપી દઈએ. ઓકે, હવે ગ્રોથ ફેક્ટર વાત કરીએ. ગ્રોથ ફેક્ટર જો બ્લીડિંગ સાઇડ ઇફેક્ટ તો ટ્રેનેક્સેમિક એસિડ દેન EICA. ગ્રોથ ફેક્ટરમાં RBC ઇરિથ્રોપોઇટિન તો એમાં અને RBC ઇરિથ્રોપોઇટિન, WBC ગ્રેન્યુલર CSF, GMCF ગ્રેન્યુલોસાઇટ મોનોસાઇટ CSF અને પ્લેટલેટમાં ઇન્ટરલુકિન 11. ઓકે, તો ઇરિથ્રોપોઇટિન આપી દે છે. આર્બોપોઇટિન શું થશે અનેમિયા ઓફ CRF ડેફિશિયન્સી થાય તો અને બોન નેરો સપ્રેશન. અનેમિયા ઓફ CRF WBCમાં તો ન્યુટ્રોપેનિયા, પ્લેટલેટમાં થ્રોમ્બોસાઇટોપિનિયા. ઓકે, તો ડાર્બોપોઇટિન, GCSM, ફિલ્ગ્રાસ્ટીન, સારગ્રામોસ્ટીન અને ઓલ્પ્રેલ વેકિન 11 લખો. ઓલ્પ્રેલ વેકિન. આયરન ડેફિશિયન્સી એનેમિયા વાત કરીએ તો ટ્રીટમેન્ટ ઓફ અમે અનેમિયા ઓફ CRF. ઓકે, આયરન ડેફિશિયન્સી એનેમિયા વાત કરીએ તો ટ્રીટમેન્ટ ઓરલ આયરન આપી, ટેબ્લેટ અથવા ડ્રોપ, એબ્ઝોર્પ્શન વધારવાળી એસ્કોર્બિક ઘટાડવાળું ફાઇટેટ ટેનેટ, ટેબ્લેટ અથવા ડ્રોપ્સમાં બી રેટિક્યુલોસાઇટોસિસ 0.5 to 1 ગ્રામ વીક અને હિમોગ્લોબિન નોર્મલ થઈ જાય પ્લસ 2-3 મહિના સુધી આપી. ઓકે, 2-3 મહિના સુધી આપી. ઓકે, અને ઇન્જેક્ટેબલ વાત કરીએ સાઇડ ઇફેક્ટ JAT સાઇડ ઇફેક્ટ અને ઇન્જેક્ટેબલ તો આયરન ડેક્સ્ટન, સોર્બિટોલ સિટ્રેટ. સોર્બિટોલ સિટ્રેટ એ IM આપી જેટ્રેટ ટેકનિક અને ડેક્સ્ટન IV IM. ઓકે, પેપ્ટિક અલ્સર ડિઝીઝની વાત કરીએ પેપ્ટિક અલ્સર ડિઝીઝ તો એમાં HCl વધી જાય તો એને ઘટાડવાવાળા જે ચેનલ હોય બધી બ્લોક કરશું. તો પહેલાં કહીએ તો આ પોટેશિયમવાળી PPI વાળી છે ચેનલવાળી એ થઈ ગયું. પછી કયું એસિટાઇલ કોલિનથી M1 જે હતું M1 સિમ્યુલેટ તો M1 બ્લોકર આપી દઈશું. H2 બ્લોકર આપી દઈએ. PGE2 સ્પેસિફિક PPI. M1 બ્લોકર પિરેન્જેપિન, H2 બ્લોકર રાનિટિડિન, સિમેટિડિન, ફેમોટિડિન, ટીડિન, PGE1 મિઝોપ્રોસ્ટોલ આપીશ મોસ્ટ સ્પેસિફિક ફોર ઇન્ડ્યુસ્ડ NCD ઇન્ડ્યુસ્ડ પેપ્ટિક અલ્સર પણ ડ્રગ ઓફ ચોઇસ ઓલવેઝ PPI. ઓમેપ્રાઝોલ, એસોમેપેન્ટોલ આન્સર આ બે. પિરેન્જેપિન આપી M1, રાનિટિડિન, ફેમોટિડિન, સિમેટિડિન, મિઝોપ્રોસ્ટોલ આ થઈ ગયું. PPI જે છે એન્ટેરિક કોટેડ હોય, એન્ટેરિકની કોટિંગ હોય. ઓકે, પ્રો ડ્રગ એસિડિક મીડિયમમાં, ઇરિવર્સિબલ હિટ એન્ડ રન ડ્રગ ઓફ ચોઇસ પેપ્ટિક GRD જોલિંગલ ઇન્જેક્શન. સાઇડ ઇફેક્ટ શું કરે ડિક્રીઝ કેલ્શિયમ
ઓકે, દેટ ઇઝ ઓસ્ટિયોપોરોસિસ કરે, ડિક્રીઝ વિટામિન B12, મેગેલોબ્લાસ્ટિક એનિમિયા, ઓસ્ટિયોપોરોસિસ, મેગેલોબ્લાસ્ટિક એનિમિયા એન્ડ ઇન્ફેક્શન વધારે. ઓકે, ઇન્ફેક્શન વધારે. એન્ટીસિસ્ટ કહીએ તો ફાસ્ટેસ્ટ પેઇન રિલીવર and acid. Antacid is the fastest pain reliever. ALOH3, MgOH2, MgO2 make go to the diarrhea. ALOH3 constipation, MgOH2 diarrhea makes go to the washroom. Diarrhea. Ulcer protective, that is sucral fat, pH less than 4.0. Antacid નહીં પણ 120 મિનિટ. ઓકે, 120 મિનિટ. સુક્રાલ ફેટ pH less than 4.0, 120. એન્ટાસિડ નથી. ઓકે, પછી એન્ટી એચ પાયલોરી, એમાં તો કેપ જ છે આપણી. એમોક્સિલ ટેરી3, મેટ્રોનિડાઝોલ, ટ્રિપલ ડ્રગ થેરેપી, PPI+2A, એન્ટી માઇક્રોબિયલ, ક્લેરોથ્રી એમોક્સી, PPI. એન્ટી એમેટિક વાત કરીએ, જો કિમોથેરાપી ઇન્ડ્યુસ નોમેટિંગ અર્લી હોય તો આપણે લેસ દેન 20. સેટ્રોન કીધી, બરાબર. સેટ્રોન, ડોમપેરિડોન અને ડ્રગ ઓફ ચોઇસ ફોર ડોમપેરિડોન. લિવોડોપા ઇન્ડ્યુસ હોય તો ડોમપેરિડોન. ઓકે, ડિલેડ હોય તો એપ્રેપિટેન્ટ મોર દેન 24 hours, એપ્રેપિટેન્ટ. ઓકે, પછી 5-HT3 બ્લોકર, સેટ્રોન 5-HT3 બ્લોકર है, सब्सटेंस भी एप्रेपिटेंट है, स्टीरॉयड डेक्सामेथासोन. ओके, D2 ब्लॉकर, मेटोक्लोप्रामाइड, BBB क्रॉस करे, साइड इफेक्ट डिस्टोनिया. ओके, डिस्टोनिया साइड इफेक्ट BPB. विच ऑफ द फॉलोइंग ड्रग यूज फॉर पेन रिलीफ? आ तो बने टेमेडोल की. प्रोकाइनेटिक्स बात करिए, प्रोकाइनेटिक्स इट्स D2 ब्लॉकर, इट्स मेटोक्लोप्रामाइड, डोमपेरिडोन. 5-HT4 स्टिम्युलेटर, सिजाप्राइड, मोसा, प्रुकालो इंपॉर्टेंट. मैक्रोलाइट्स, इरिथ्रोमाइसिन. प्रोकाइनेटिक्स इरिथ्रोमाइसिन. ब्रोंकियल अस्थमा बात करिए तो बाइंड करे, लिकोट्राइन मास सेल में रिलीज थाय, ब्रोंको कंस्ट्रिक्शन करे. ओके, आ 4 स्टेप थी गया. तो ब्रोंकोडायलेटर्स पहला B2 हो, B2 जे ब्रोंको कंस्ट्रिक्शन हतुं, આપણે ब्रोंकोडायलेशन करावी दईશું. પહેલું આ તો કયું? સાલ્બેટામોલ, ટર્બુટાલિન. ઓકે, એક્યુટ. અને બીજું જે હોય સાલ્મેટરોલ અને ફોર્મોટેરોલ. મેટ્રોમેટ્રો લોંગ એક્ટિંગ, લોંગ અને શોર્ટ એ. મેટ્રો પ્રોફાઇલેક્સિસ અને ફોર્મોટેરોલ ફાસ્ટ है. ઓકે, ફોર્મોટેરોલ ફાસ્ટ है. પ્રોફાઇલેક્સિસ એક્યુટ, ઉપરની બે ઇન્હેલેશન એક્યુટ. ઓકે, સાલ્બુટામોલ, ટર્બુટાલિન. હવે M3 ને બ્લોકર કરવાનું, એનાથી લીધી આપણે બ્રોન્કોડાયલેશન થઈ જાય. M3 વાળા ઇપ્રાટ્રોપિયમ, ટાયોટ્રોપિયમ. તો થિયોફાઇલિન જે છે, બીજું થિયોફાઇલિન, દેટ ઇઝ ફોસ્ફોડાયસ્ટ્રેસ બ્લોકર. ઇન્ક્રીઝ સાયક્લિક એમપી અને GIT અને એરિથમિયા કરશે. ઓકે, ફોસ્ફોડાયસ્ટ્રેસ સાયક્લિક શું કરે? સાયક્લિક એમપી વધારશે, GIT એરિથમિયા. એડેનોસિન A1 રિસેપ્ટર એન્ટાગોનિસ્ટ. એડેનોસિન A1 રિસેપ્ટર, એરિથમિયા, ડાયુરેસિસ, ઇપિલેપ્ટિક સીઝર કરશે. એન્ઝાઇમ ઇનિબિટર, એટલે ટોક્સિસિટી કરશે. સિપ્રોફ્લોક્સાસિન, ઇટ ઇઝ ટોક્સિસિટી કરશે. ક્લેરિથ્રોમાઇસિન, સિપ્રો. ઓકે, એન્ઝાઇમ ઇનિબિટર, એરિથમિયા, ડાયુરેસિસ અને ઇપિલેપ્ટિક સીઝર. તો ડ્રગ અફેક્ટિંગ લિકોટ્રાઇન, તો ફોસ્ફોલિપિડ, એરેકડેનો એસિડ અને એ પ્રોસ્ટાગ્લેન્ડિન મળશે કોક્સ દ્વારા. લિકોટ્રાઇન બનશે, લિકોટ્રાઇન રિસેપ્ટર, બ્રોન્કો કન્સ્ટ્રિક્શન. ઓકે, તો આપણે ફોસ્ફોલાઇપેસ A2 રિસેપ્ટરવાળી સ્ટીરોઇડ, PLPA2. પછી ઝાઇલ્યુટોન લોક્સ ઇનિબિટર અને લિકોટ્રાઇન રિસેપ્ટરવાળી ઝેફિરલુકાસ, મોન્ટેલ્યુકાસ્ટ. લિકોટ્રાઇન રિસેપ્ટર ઉપર તો ઝાફિર અને મોન્ટે, ઝાઇલ્યુટોન. ઓકે, તો સ્ટીરોઇડ્સ. મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન શું હશે સ્ટીરોઇડવાળાની? તો વાત કરી ઓરોફેરિંજિયલ કેન્ડિડિયાસિસ કરશે. પ્રોફાઇલેક્સિસમાં ગાર્ગલ કહીશું અને ટ્રીટમેન્ટ આપણે ટોપિકલ આપી દઈશું. ઓકે, ગાર્ગલ કહેવાનું કહીશું, ટોપિકલ ટ્રીટમેન્ટ એટલે નિસ્ટેટિન અને ક્લોટ્રીમાઝોલ. આપી દઈશું અને ઓરોફેરિંજિયલ કેન્ડિડિયાસિસ હશે. તો માસ સેલ સ્ટેબિલાઇઝર, ક્રોમોગ્લાઇટેડ, નેડોક્રોમિલ કિટોટિફેન અને મોનોક્લોનલ એન્ટીબોડી, દેટ ઇઝ ઓમાલિઝુમેબ. ચીના ગાઈડલાઇન્સ ઇન લો ડોઝ ઇન્હેલ કોર્ટિકોસ્ટેરોઇડ પ્લસ ફોર્મોટેરોલ. ઓકે, ફોર્મોટેરોલ મેન્ટેનન્સમાં એ જ તે. ઓકે, ધીસ ઇઝ ડન.